હું આવ્યો છું અત્યારે 20 વર્ષ જૂની પેઢી ન્યૂ પટેલ સ્વીટ એન્ડ ફરસાણમાં 50 થી 60 પ્રકારના ફરસાણ, 20 થી 30 પ્રકારની સ્વીટ તમને અહીંયા ખાવા માટે મળી રહેશે. સ્પેશિયાલિટીમાં કહું, અત્યાર સુધીમાં ડ્રાય ફ્રૂટ ચેવડો તો કેટલા લોકોએ ખાધો હશે, પણ એની સાથે બટેટાની કતરી, ચિપ્સ એ બધું મિક્સિંગમાં હોય. અહીંયા માત્ર ને માત્ર ડ્રાય ફ્રૂટનો જ ચેવડો, જેમાં બીજી કાંઈ વસ્તુ નહીં. આમ તો તમે આ એરિયામાં કોઈને બી પૂછો ને તો આ જગ્યા વિશે ખબર જ હશે. એક વસ્તુ હજી નોટિસ કરવા જેવી, જો ફરસાણના થપ્પા પડ્યા છે. આ અમે શૂટ કરીએ છીએ ને એ બપોરના 1:30 વાગે કરીએ છીએ, એટલે ભીડ ઓછી નગર અહીંયા છે ને ફરતે લોકો ઊભા હોય. આ સવારના ભાગમાં તીખી સેવ, મોરી સેવ, ચેવડો, ચવાણું એ બધી અલગ અલગ વેરાયટીમાં બનતું હોય. અને સાંજે 5 વાગ્યાથી માંડીને 8 વાગ્યા સુધી 5 જાતના ગાંઠિયા બનતા હોય. તીખા ગાંઠિયા, પાપડી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, ચંપાકલી ગાંઠિયા લાઈવ. ઓકે, એટલે આ જે કંઈ અત્યારે છે અત્યારના કાલ સવારના આઈટમ નહીં હોય, બધું વેચાઈ જશે. ખાલી ડ્રાયફ્રૂટ સિવાય એકેય આઈટમ જ નહીં, બધી આઈટમ ખાલી ડ્રાયફ્રૂટ જ, બીજું કાંઈ નહીં, મિક્સ ડ્રાયફ્રૂટ જ. જે અમારી ફેમસ કચોરી, અમારે રેગ્યુલર રોજની માટે કચોરી સવાર સાંજ 2 ટાઈમ હોય. આપણે બારગામે મોકલી? હા, એક્સપોર્ટ કરી થાય છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે જામનગરમાં. હું આવ્યો છું અત્યારે 20 વર્ષ જૂની પેઢી ન્યૂ પટેલ સ્વીટ એન્ડ ફરસાણમાં, જે આવેલું છે જામનગરમાં વિકાસગૃહ મેઇન રોડ ઉપર, પટેલ કોલોની, શેરી નંબર 1 આ જગ્યા કહેવાય છે. 50 થી 60 પ્રકારના ફરસાણ, 20 થી 30 પ્રકારની સ્વીટ તમને અહીંયા ખાવા માટે મળી રહેશે. ઉપર જ મેઇન એમનું પ્રોડક્શન હાઉસ છે, અહીંયા જ બધું લાઈવ તૈયાર થાય છે. અને એકેય ફરસાણ 24 કલાકથી જૂનું તમને નહીં મળે, કેમ કે જેટલું પ્રોડક્શન જરૂર છે એટલું જ અહીંયા લાઈવ રોજ બનાવવામાં આવે છે. બાજુમાં પાછળ 3 તાવડા ચાલુ હોય છે. હું અત્યારે બપોરે શૂટ કરું છું, અત્યારે વાગ્યા છે બપોરના 1. સવારના 8 થી 1માં તમે અહીંયા આવશો તો લાઈવ ફરસાણ તમને મળશે. સાંજના આવશો તો ફરસાણની સાથે સાથે ભજીયા અને સમોસા બી ગરમ ગરમ મળશે. અને સ્પેશિયાલિટીમાં કહું, અત્યાર સુધીમાં ડ્રાય ફ્રૂટ ચેવડો તો કેટલા લોકોએ ખાધો હશે, પણ એની સાથે બટેટાની કતરી, ચિપ્સ એ બધું મિક્સિંગમાં હોય. અહીંયા માત્ર ને માત્ર ડ્રાય ફ્રૂટનો જ ચેવડો, જેમાં બીજી કાંઈ વસ્તુ નહીં. હવે એ વસ્તુ હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું. એવી ઘણી બધી નવી વસ્તુઓ છે. અંદર જઈએ, અંદર આપણે એ ભાઈ પાસેથી પરફેક્ટ લોકેશન જાણીએ અને પછી બધી વસ્તુઓ ડિટેલમાં તમને બતાવીએ અને ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? મજામાં? બસ મજામાં. સાહેબ, આ પરફેક્ટ લોકેશન શું કહેવાય? વિકાસ મેન રોડ, પટેલ કોલોની, શેરી નંબર 1. અને આમ તો તમે આ એરિયામાં કોઈને બી પૂછો ને તો આ જગ્યા વિશે ખબર જ હશે. બધાને કન્ટિન્યુ 20 વર્ષ જેવું આરામ. ઓકે, અને કોન્સેપ્ટ શું હોય છે આપણો અહીંયા? લાઈવ ગાંઠિયામાં સવારના ભાગમાં તીખી સેવ, મોરી સેવ, ચેવડો, ચવાણું એ બધી અલગ અલગ વેરાયટીમાં બનતું હોય. અને સાંજે 5 વાગ્યાથી માંડીને 8 વાગ્યા સુધી 5 જાતના ગાંઠિયા બનતા હોય. તીખા ગાંઠિયા, પાપડી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, ચંપાકલી ગાંઠિયા લાઈવ. ભજીયા સાંજે પાછા ભજીયા, સમોસા એ સાંજે મળે. ટોટલ ફરસાણ કેટલી પ્રકારના રાખતા? ફરસાણમાં અમારી આગળ અત્યારના 60 જાતની વેરાયટી હાજરમાં છે. ઓકે, અને મીઠાઈમાં ત્યાં રેગ્યુલરમાં અમારે મીઠાઈ આ દેશી હોય. ચૂરમાન લાડુ, મોતિયા લાડુ, મોતીચૂરના લાડુ, મોહનથાળ, થાબડી, પેંડા, બરફી, 4 જાતની બરફી ને એ બધું મળે રેગ્યુલરમાં. તહેવાર હોય ત્યારે અલગ અલગ મીઠાઈ હોય છે. હા, તહેવારમાં બધી જાતની અલગ અલગ વેરાયટી મળશે. કેમ કે કાજુનો મેસૂબ છે, ઘારી છે, પછી અન્ય વેરાયટી માવાની બીજી અન્ય વેરાયટી બધી મળશે. ઓકે, અને તમે જુઓ, આપણે હમણાં અંદર વિઝિટ કરાવી તમને. આ ફરસાણ બધું જો અત્યારે તાજું લાઈવ બનીને અહીંયા રાખેલું છે. એટલે એમ સમજો કે આ એરિયામાં, જામનગર વિસ્તારમાં, આ એરિયામાં મેજોરિટી લોકોને ખબર જ છે કે અહીંયા ફરસાણ ને મીઠાઈ બહુ સારી મળે છે. હવે આપણે અંદર જઈએ, થોડું ઘણું તમને એનું પેકેજિંગ ને એ બધું બતાવીએ. એક વસ્તુ હજી નોટિસ કરવા જેવી, જો ફરસાણના થપ્પા પડ્યા છે. આ અમે શૂટ કરીએ છીએ ને એ બપોરના 1:30 વાગે કરીએ છીએ. જે આપણે એમ કહીએ સૌરાષ્ટ્રમાં છે ને, રાજકોટ હોય, જામનગર હોય, આ બધા છે ને બપોરે 2 થી 4 બંધ હોય. પછી ને અત્યારના તહેવારના હિસાબે જ ખુલ્લું છે. સવારના 6 વાગ્યાથી માંડીને રાતના 11 વાગ્યા સુધી. ઓહો, એટલે ભીડ ઓછી નગર અહીંયા છે ને ફરતે લોકો ઊભા હોય. એટલે એના માટે રેડી 250, 500 જે સૌથી વધારે ડિમાન્ડિંગ હોય ને એ બધા જો ત્યાં પેકેટ અહીંયા વાળેલા રાખી હોય. હવે અંદર આવી જાવ, તમને થોડુંક આપણે અંદર બતાવીએ. અંદર અમે જતા હતા ને એ પેલા અહીંયા પાછા કસ્ટમર આવવા માંડ્યા ને, એટલે ભાઈ આ ઓલા મોતીચૂરના લાડુ જોખે છે.
તો એમને એક કસ્ટમર છે, મેં એમને પૂછ્યું કેવું કાવે છે, રિવ્યુ એમની પાસેથી ને જાણીએ. સાહેબ તમારું નામ જણાવજો ને. અહીંયા કેટલા વર્ષથી આવો છો? અહીંયા તો ઘણા ટાઈમ જેની બહેની તે દિવસથી આવી છે. અચ્છા, અહીંયાથી જ લઈ ગયો. શું વધારે પસંદ શું છે અહીંયા? અહીંયા બધી જાતની ફરસાણ છે, પેડા મળે છે, લાડવા આ તે બધી. તમે વધારે શું લઈ જાવ અહીંથી? અહીંથી અમે લાડવા લઈ જઈએ છીએ, સેવ ગાંઠિયા, બધી જાતની વેરાયટી છે આમાં તો. લાડવા કયા? લાડવા મોતીચૂર લઈ જાય. ઓકે, અત્યારે ઈ જ લેવા આવ્યા? અત્યારે ઈ જ લેવા આવ્યા છે. ઓકે, ફર્સ્ટ ક્લાસ માલ A1. ઓકે, મજા જ આવી જાવ તમે ખાવ એટલે. હા, થેન્ક યુ. રોડ ઉપર નામ છે હા, આખા એરિયામાં. આખા એરિયામાં. ધન્યવાદ, ધન્યવાદ. આ મારે રોજની માટે સેવ, શક્કરપારા, ચવાણું રેગ્યુલર રોજની માટે સવારના ભાગમાં બનતું જ હોય. અને ગાંઠિયા. સવારનો ગાંઠિયા ને એ સાંજે બને ને આ બધું સવારના ભાગમાં બને. ઓકે, એટલે આ જે કઈ આજે- અત્યારે છે અત્યારના આ પછી કાલ સવારના આઈટમ નહીં હોય, બધું વેચાઈ જશે. વાહ. પછી સાંજે સવારના વળી પાછી બીજી બનાવવાની જ. આ ગાંઠિયા ભાવનગરી, ચંપાકલી અત્યારના તહેવારના હિસાબે સ્ટોપ કરેલો છે. ઓહો, હા. પાછળ તો જો. પાછા અત્યારના તહેવારના હિસાબે આ સ્ટોકમાં છે માલ. આહા. નકર તો પછી રેગ્યુલર જેમ જોતો હોય એ પ્રમાણનો જેટલો જ માલ બનાવવાનો. સવારનો માલ બનાવેલો હોય, સાંજ થાય ત્યાં સાવ પૂરો જ થઈ જાય. આ ખપત તો એટલી જ હા, હશે ને? અત્યારના રેગ્યુલરમાં. ઓકે. અત્યારે અમારે અમે નોન સ્ટોપ બધી આઈટમમાં. હવે આપણી જે સ્પેશિયલ જે આઈટમ વખણાતી હોય હા. એ જરાક ટેસ્ટ કરીએ. હા, મીઠાઈ અને ફરસાણ. મીઠાઈના ફરસાણ હવે તમને આગળ દેખાડી દઉં. જો સાહેબ તમે જોઈ શકો છો આપણી આગળ એટલી આઈટમ રેગ્યુલર રોજની માટે હોય જ છે હાજરમાં. બરાબર, બધી જાતનું તમામ 60 જાતનું ફરસાણ અને બીજી અન્ય વેરાયટીમાં મોહનથાળ, થાબડી અને આ બધી આટલી રેગ્યુલર મીઠાઈ હોય જ છે. હા. જેમ કે તમે ટેસ્ટ કરો અત્યારના ડ્રાયફ્રૂટ ચેવડો, એટલે આમાં નકરું ડ્રાયફ્રૂટ જ ખાલી હોય એમ? એકલો સેફ ખાલી ડ્રાયફ્રૂટ સિવાય એકેય આઈટમ જ નહીં. બધી આઈટમ ખાલી ડ્રાયફ્રૂટ જ, બીજું કાંઈ નહીં. મિક્સ બાપરે. ડ્રાયફ્રૂટ જ, કેસર, કાજુ, બદામ, પિસ્તા બધી આઈટમ જ. બીજું ઓલો અન્ય વેરાયટી કાંઈ નહીં, સાદી. મારી જિંદગીમાં ફર્સ્ટ ટાઈમ મેં ખાલી ડ્રાયફ્રૂટનું જ કઈ આઈટમ ચાખી હોય. ચવાણું મિક્સ અને આપણે શું કઈ ડ્રાયફ્રૂટ, ચવાણું કહી છે? ચવાણું મિક્સ ચવાણું ડ્રાયફ્રૂટ વાળું. શું ભાવવાનું? હે એ 1200 રૂપિયાનું કિલો. ઓકે. તો આમ ફરસાણનો આપણો શું ભાવ? ફરસાણનો અમારો બધે અલગ અલગ ભાવ છે. ગાંઠિયા, સેવ, શક્કરપારા એ બધી આઈટમ જે લાઈવ બનતી હોય એ બધી 200 રૂપિયા કિલો. બીજી બધી અમુક આઈટમ છે એના 240 છે, પછી 320 છે. અલગ અલગ હા, બધી વેરાયટીના અલગ અલગ 200 રૂપિયાથી શરૂ થાય. 200 રૂપિયાથી માંડીને 320 સુધીની આઈટમ છે. અને ડ્રાયફ્રૂટમાં પછી અમુક વેરાયટી છે કે એ બધી આઈટમ ઊંચી રેન્જમાં. ઓકે. કચોરી જે અમારી ફેમસ કચોરી, ચવાણું આ બે આઈટમ એવી છે. અમારે રેગ્યુલર રોજની માટે કચોરી સવાર સાંજ બે ટાઈમ હોય. સાંજના ભાગમાં તો રેગ્યુલર ગરમ જ. હા. એનું જો પેકિંગ મેં હમણાં જોયું, આ એમનું પેકિંગ છે અમારું આ બોક્સ પેકિંગ આવશે. કચોરીનું સ્પેશિયલ. આ આપણે બારગામે મોકલી હા, એક્સપોર્ટ કરી. થાય છે. બીજી વેરાયટીમાં અમારે મોહનથાળ, થાબડી, ટોપરા પાક એ અમારે ત્રણ આઈટમ રેગ્યુલર એકાત્રે બનતી જ હોય. લાઈવ સાવ તમારે ગુંદીના લાડુ છે, મોતીચૂરના લાડુ છે, એ તો રોજની માટે તાજા જ બને. એમ. ભલે જેટલા જોઈએ એટલા જ, પણ રોજની માટે તાજા જ. ગુંદીના ઓમ તો આપણા ફેવરેટ છે. ગુંદીની લાડવામાં બે વેરાયટી મળશે. દેશી ઘીની ગુંદીના લાડુ મળશે ને સાદા પ્લેન લાડુ મળશે. ઓકે. અને મોતીચૂરના લાડુમાં એવી રીતના જ. આ તો અત્યારે લાઈવ બનતા હતા અત્યારના જ બનતા હતા. મોતીચૂરના. આપણે આ ટ્રાય કરીએ ડ્રાયફ્રૂટ વાળા. ઓહો. એ અમારો ફેમસ મોહનથાળ છે એ હા? રેગ્યુલર. હા, ફેમસ છે અને અમારો. આ શું છે એ બાજુ? થાબડી છે. ઓકે. હા, આ અમારો ફેમસ એકાત્રે એ તો બને જ. મોહનથાળ છે ને પાછો કણીદાર છે, મજા આવે. આવલા ઘણી વાર આપણે સાંભળતો હોય મરજાદી મોહનથાળ છે, ખબર છે? એ ટાઈપનો ટેસ્ટ આવે એ ટાઈપના આપણો એને બનાવેલો. રેન્જ તો બહુ જાજી છે ભાઈ આગળ. ભાઈ એક હજી લાસ્ટ આઈટમ એમની ચાખવાની ભાઈ રિકમેન્ડ કરતા હતા. મિક્સ ચવાણું આવશે આપણું. તીખું મીઠું મિક્સ અને બધી આઈટમ જેટલી આઈટમ છે એટલી જ આમાં બધી આઈટમ આવી જશે. બધી આઈટમ આવી જશે. આપણે છે ને અમદાવાદ ને ત્યાં જાય ને ઓલું મિક્સ તમે કહો ની બધી વસ્તુઓ 4-5 વસ્તુઓ નાખીને મિક્સ બનાવીને લાઈવ દે. વડોદરા જાઓ કે અમદાવાદ જાઓ તો સૌરાષ્ટ્ર બાજુ છે ને આ ચવાણુંની ખૂબી અલગ છે. અલગ જ. આ એકી સાથે મિક્સ બનાવવામાં આવ્યું હોય
એકી સાથે જો વિચાર કરો એમ કહે છે આ જેટલી 50 આઈટમ જેવી આઈટમ હશે 60 આઈટમ જે 60 આઈટમ આ મિક્સ ચવાણામાં આવશે અને એની જે ફ્લેવર પાછી લોકો મેન્ટેન કર્યું હોય એ બધું અલગ ખટ મીઠો ટેસ્ટ આવે છે બહુ જોરદાર લાગે છે યુનિકમાં જેમ કીધું કે Mixed dry fruit. ટોટલી આખું ખાલી ડ્રાય ફ્રૂટ જ ચવાણું ફર્સ્ટ ટાઈમ મેં ટ્રાય કરી ઘણી બધી વસ્તુઓ છે એના માટે તમારે ટાઈમ લઈને આવવું પડે 2 થી 4 આપણે રજા હોય છે ને 2 થી 4 બંધ હોય છે સવારના 8 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધી અને સાંજે 4 વાગ્યાથી માંડીને 10 વાગ્યા સુધી ઓકે અને આ બે ટાઈમમાં તમને લાઈવ ગરમ ગરમ કેવોય ગાંઠિયા મળશે અહીંયા ફરસાણ બધું મળશે બધું લાઈવ મળશે હવે અમે અહીંયા વિડીયોનો વિરામ આપીએ છીએ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વધુમાં વધુ શેર કરજો જામનગરથી જે લોકો વિડીયો જોતા હોય આ જગ્યાએ ના આવ્યા હોય એકવાર આવીને જરૂરથી ટ્રાય કરો ચોક્કસથી મજા આવશે બહુ જૂની પેઢી છે અને આટલી બધી રેન્જ મળશે તમને નાસ્તામાં વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત થેન્ક યુ